હેલો મિત્રો, કેમ છો? તો આજે આપણે ગાજરના હલવાની રીત જોઈશું. એના માટે મેં 250 ગ્રામ જેટલા ગાજર લીધા છે. એને સારી રીતે ધોઈ અને પીલ કરી લીધા છે અને ઝીણા સમારી લીધા છે. આ ગાજરના હલવામાં આપણે ગાજરને છીણવાના બી નથી કે બાફવાના બી નથી. એકદમ સરળ રીતે આજે આપણે ગાજરનો હલવો બનાવીશું. તેમાં આ રીતે ઝીણા સમારેલા ગાજરને આપણે એક મિક્સિંગ જારમાં એડ કરી દઈશું અને એમાં આપણે અડધો ગ્લાસ પાણી રેડી અને એની ગ્રેવી મિક્સરમાં ગ્રાઇન્ડ કરી દઈશું. મિક્સરમાં ગ્રાઇન્ડ થઈ જાય આપણા ગાજર, એના પછી એને આપણે એક સ્ટેનર લઈશું અને એક બાઉલમાં એને સ્ટેનરથી ગાળી લઈશું, જેથી આપણે ગાજરના જે કૂચા હોય તે ઉપર રહી જાય અને ગાજરની ગ્રેવી નીચે આવી જાય. તેનો બધો ફ્લેવર જે ગાજરનો છે આપણે નીચે બાઉલમાં એડ કરીશું. એમાં આપણે અડધો ગ્લાસ બીજું પાણી ઉમેરી અને બરાબર બધો જ રસ નીકાળી દઈશું. તમે જોઈ શકો છો કે આ જે ગાજરનું વધેલું જે છીણ છે તેને તમે પરોઠાનો લોટ બાંધતા યુઝ કરી શકો છો અથવા ફેસ પેકમાં બી યુઝ કરી શકો છો. તમે જોઈ શકો છો કે બધું ગાજરનો રસ નીકળી ગયો છે. તેમાં આપણે લાલ કલરનો ફૂડ કલર એડ કર્યો છે, જેનાથી આપણી ગાજરનો હલવો છે તેનો કલર સરસ આવે. આ ઓપ્શનલ છે, તમારે એડ કરવો હોય તો કરી શકો છો અને ના એડ કરવો હોય તો તમે તેને નીકાળી શકો છો. હવે બીજી સામગ્રીમાં આપણે 150 ગ્રામ જેટલું ઘી લીધું છે, 1 કપ જેટલો કોર્નફ્લોર લીધો છે, 1 ટીસ્પૂન જેટલી ઇલાયચીનો પાવડર લીધો છે અને 2 કપ જેટલી ખાંડ અને 15 નંગ કાજુ બદામ ઝીણા સમારી લીધા છે. આટલી સામગ્રી આપણે યુઝ કરવાની છે. હવે આપણે જે ગાજરનું મિક્સર જે તૈયાર કર્યું હતું એમાં આપણે ધીમે ધીમે કરીને અડધો કરીને કોર્નફ્લોર એડ કરીશું અને વિસ્કરની મદદથી વિસ્ક કરી અને બધો કોર્નફ્લોર આપણે અંદર જે ગાજરનું જ્યુસ નીકાળ્યો હતો એમાં એડ કરી દઈશું. અહીંયા ગાજરના જ્યુસમાં જે કોર્નફ્લોર એડ થઈ જાય, અહીંયા મને થોડો કલર ઓછો લાગતો હતો એટલે મેં ફરીથી થોડો ફૂડ કલર એડ કર્યો હતો. ફૂડ કલર એડ થઈ ગયા પછી આપણે 1 કપ જેટલું પાણી બીજું એડ કર્યું છે. એટલે ટોટલ આપણે પહેલાં ગ્રેવી બનાવતા વેરી 1 કપ અને અત્યારે અડધો કપ એટલે ટોટલ 1.5 કપ જેટલું પાણી યુઝ કર્યું છે. હવે એક નોનસ્ટિક કઢાઈ લઈશું અને તેને આપણે ગેસ પર મૂકીશું અને એની અંદર આપણે ખાંડની ચાસણી બનાવવાની છે. એટલે ખાંડ જે 2 કપ લીધી તે એડ કરી દઈશું અને 2 કપ ખાંડમાં પાણીનું માપ 1 કપ છે, એટલે ખાંડ ડૂબી રહેલું પાણી લીધું છે. 1 કપ પાણી એડ કરીને આપણે સરસ એક બોઇલ આવે ત્યાં સુધી આપણે ખાંડને બોઇલ કરવાની છે. મતલબ ખાંડ બધી ઓગળી જવી જોઈએ અંદર. 5 થી 10 મિનિટ જેટલો ટાઈમ લાગશે બોઇલ થતાં. ખાંડમાં એક બોઇલ આવી જાય એના પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. તમે જોઈ શકો છો કે ખાંડમાં પરપોટા થવા લાગ્યા છે, એક બોઇલ આવી ગયો છે. તો તેની આપણે જે ગાજર અને કોર્નફ્લોરનું જે મિક્સચર એડ કર્યું હતું તેને વિસ્કરથી બરાબર એડ કરીશું, કારણ કે કોર્નફ્લોર નીચે બેસી જાય છે. એટલે વિસ્કરની મદદથી વિસ્ક કરી અને પછી ધીમે ધીમે ખાંડની ચાસણીમાં આપણે ગાજર અને કોર્નફ્લોરનું મિક્સર એડ કરીશું. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન બી પ્રેસ કરો અને લાઇક અને કમેન્ટ પણ કરો, જેથી મને મોટિવેશન મળે બીજા વિડીયો બનાવવા માટે. ધીમે ધીમે સ્પેચ્યુલાથી હલાવતા રહેવું અને ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવી, જેથી આપણે ગઠ્ઠા પડે નહીં કોર્નફ્લોરના. તમે જોઈ શકો છો કે 5 મિનિટ પછી આપણું કોર્નફ્લોર અને ગાજરનું મિક્સર થોડું ઘટ થવા માંડ્યું છે, પણ તમારે સતત તેને હલાવતા રહેવાનું છે, એટલે જેથી નીચે તે ચીપકે નહીં અને એકદમ ગ્લોસી
અને ચરકાટવાળું થવા માંડ્યું છે આપણું બેટર. હવે આ સ્ટેજ ઉપર આપણે ઇલાયચીનો જે પાવડર છે એ એડ કરીશું ફ્લેવર માટે, જેથી આપણો ઇલાયચીનો ફ્લેવર એકદમ સરસ રીતે અંદર એડ થઈ જાય. હવે જ્યારે એકદમ ગ્લોસી અને ચમકતું થવા લાગે આપણું જે ગાજરનું મિક્સર, એટલે એમાં આપણે એક ચમચી કરીને ઘી એડ કરીશું. જે ઘી લીધું છે આપણે એમાંથી, અને ઘી સરસ રીતે મિક્સ કરતા રહીશું અંદર. ઘી સરસ રીતે મિક્સ થઈ જાય એટલે થોડી 1-2 મિનિટ સુધી હલાવતા રહેવાનું, અને પછી ફરીથી 1 ચમચી ઘી એડ કરવું. એવી રીતે મેં ટોટલ 6 થી 7 ચમચી જેટલું ઘી એડ કર્યું હતું. ફરીથી ઘી એડ કરીને મેં ફરીથી મિક્સ કરી લીધું છે. આ રેસીપી બનાવવામાં થોડી હાથની એક્સરસાઇઝ થશે, કારણ કે સતત તમારે હલાવતા રહેવું પડશે, કારણ કે નીચે કોર્નફ્લોર આપણો નીચે નોનસ્ટિક કઢાઈમાં ચીપકે છે. થોડું ઘી એડ કરતા રહેવાનું અને મિલાવતા રહેવાનું. એક સ્ટેજ એવું આવશે કે જ્યારે આપણું ગાજરનો જે હલવો છે તે ઘી એક્સેપ્ટ નહીં કરે, ઘી બહાર છોડી દેશે, ત્યારે આપણે ઘી એડ કરવાનું બંધ કરી દેવાનું. પણ આ રેસીપી માટે જે 150 ગ્રામ ઘી છે પરફેક્ટ મેજરમેન્ટ છે. તેમાંથી 7 ચમચી જેટલું ઘી તમારે એડ થઈ જશે હલવામાં. ધીમે ધીમે એડ કરતા જશો ઘી, એટલે તમારું જે હલવાનું ટેક્સચર પણ બદલાતું રહેશે. જોઈ શકો છો કે પહેલાં કરતાં હવે થોડો ઘટ થવા માંડ્યો છે હલવો. ઘી એડ કરતા જવાનું ધીમે ધીમે અને મિક્સ કરતા જવાનું. તમે જોઈ શકો છો કે હવે ઘી છૂટું થવા લાગ્યું છે. એ સ્ટેજ ઉપર આપણે જે કાજુ બદામની કતરણ લીધી હતી તેને એડ કરીશું, અને થોડી આપણે ગાર્નિશિંગ માટે બાકી રાખીશું. હવે આજે કાજુ બદામની કતરણ એડ કરી એનાથી તે અંદર ઘીમાં શેકાઈને ક્રન્ચી થઈ જશે. હવે ધીમે ધીમે હલાવતા રહ્યો. હવે તમે જોઈ શકો છો કે આપણે હલવો છે એને કઢાઈનું તળિયું છોડી દીધું છે, અને આખો એક જેલી ફોર્મમાં આવી ગયો છે. હજુ આપણે કુકિંગનો ટાઈમ 20 મિનિટ થયો છે અત્યારે સુધી. ટોટલ 25 થી 30 મિનિટ સુધી આપણે ગાજરનો જે બેટર ચાસણીમાં એડ કર્યું હતું, એના પછી 25 મિનિટ જેટલો સમય લાગે છે ગાજરનો હલવો રેડી થતાં. તમે જોઈ શકો છો કે ધીમે ધીમે કરીને બધું જ ઘી આપણું છૂટું થઈ જશે. એકદમ જેલી ફોર્મમાં આવી જાય અને બધું ઘી છૂટી જાય એટલે આપણો હલવો એકદમ તૈયાર થઈ ગયો છે સેટ થવા માટે, એવું સમજી લેવું. તમે જોઈ શકો છો એકદમ ધીમે ધીમે સ્પેચ્યુલા પરથી પણ એકદમ ધીમે ધીમે નીચે પડશે. એકદમ અંદર ઇલેક્ટ્રિસિટી જનરેટ થશે હલવામાં. ચેક કરવા માટે તમે ડીશમાં કાઢીને તમે ટચ કરશો તો તમારી આંગળીને ચોંટશે નહીં. હવે એક ટીન તૈયાર કર્યું છે, તેમાં બટર પેપર એડ કર્યું છે, અને એની ઉપર થોડા કાજુ બદામ એડ કર્યા છે, અને આપણો જે તૈયાર થયેલો હલવો છે એને જે ટીન આપણે તૈયાર કર્યું હતું એમાં ટ્રાન્સફર કરી લીધો છે, અને સ્પેચ્યુલાની મદદથી ઇવન કરી દઈશું. ઇવન થઈ જાય એના પછી ઉપરથી બી આપણે કાજુ બદામથી ગાર્નિશ કરી દઈશું. ગાર્નિશ કર્યા પછી આપણો જે હલવો છે તે તમે રૂમ ટેમ્પરેચર ઉપર 1 થી 2 કલાક સુધી બહાર બી રાખશો તો સેટ થશે. અને જો ઉતાવળથી ઝડપી જોઈતો હોય હલવો, તો તેને તમે ફ્રીજમાં 15 થી 20 મિનિટ સુધી મૂકી દેશો તો આપણો હલવો એકદમ સેટ થઈ જશે. તેના પછી તમે તેને ડિમોલ્ડ કરીને કટ કરી શકો છો. તમે જોઈ શકો છો કે આપણો હલવો એકદમ સેટ થઈ ગયો છે 1 કલાક પછી. હવે એને મેં છરીથી એની સાઈડો અલગ કરી છે અને એક પ્લેટમાં ડિમોલ્ડ કર્યો છે.
બટર પેપર લગાવ્યું હતું એટલે ઇઝીલી નીકળી ગયો હલવો. હવે તેને તમે ચપાતી કટ કરી અને એના તમારે જેવા સ્ક્વેર પીસ કે ટ્રાયેંગલ પીસ પાડવા હોય એ પ્રમાણે પાડી શકો છો. તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ બને છે હલવો. બાળકોને એકદમ સરસ લાગશે ખાવામાં. વિડીયો જોવા બદલ તમારો આભાર.